હવે આગળ વાત કરીએ તો ઝાલાવાડાના સુપ્રસિદ્ધ એવા ચોટીલા માતાના મંદિર ખાતે કાર્તિકી પૂનમના દર્શન કરવા માટે માય ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાતના પ્રખ્યાત અને સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર એવા માં ચોટીલા વાળી ચામુંડા માના ધામે વર્ષની પ્રથમ એવી કાર્તિકી પૂનમના દિવસે હૈયે હૈયું દરાય એવી ભક્તોની ભારે ભીડ જામી હતી. આજે પૂનમ અને શનિ રવિ આવતા હોવાથી મિની વેકેશનના કારણે યાત્રાળુઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો હતો. આજે પૂનમ હોવાના કારણે ડુંગર ઉપર ચઢવાનો તળેટીનો મુખ્ય દ્વાર વહેલી સવારે 2:30 વાગે ખોલી નાખવામાં આવ્યો હતો અને માતાજીની પ્રથમ એવી મંગળા આરતી વહેલી સવારે 3 વાગે કરવામાં આવી હતી. ડુંગર મંદિર મહંત પરિવારના મનસુખગીરી ગોસાઈએ જણાવ્યું હતું કે આજે કાર્તિકી પૂનમના દિવસે મંદિરમાં માતાજી સમક્ષ ગર્ભગૃહમાં ચોકલેટ તથા સૂકો મેવો અને ફરનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો અને ફૂલોના હારનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ચોટીલામાં વર્ષની કાર્તિકી અને ચૈત્રી એમ 2 પૂનમ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી માતાજીના પગપારા સંઘ આવતા હોય છે. આ સંઘો અન્ય ભક્તજનો માટે આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે, જેમાં ખાસ ઉત્તર ગુજરાતના સંઘો ડીજે સાથે માતાના ગરબા વગાડીને રાસ રમતા રમતા માતાનો જયકારો બોલાવે છે ત્યારે સમગ્ર વાતાવરણમાં ભક્તિમય બની જાય છે. સંઘો દ્વારા અબીલ ગુલાલ કંકુ અને ફૂલોની પાંદડીઓ ઉડાડવામાં આવે છે, જેના કારણે હાઈવેથી તળેટી સુધીનો રસ્તો લાલ ગુલાબી થઈ જાય છે. આ રસ્તા પર ચાલીને માતાજીના ભક્તો આનંદની લાગણી અનુભવતા હોય છે. કાર્તિકી પૂનમના ટ્રાફિકને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ દ્વારા વધારાનો પોલીસ સ્ટાફ તથા હોમગાર્ડના જવાનો તૈનાત કરવામાં આવ્યા હતા. ચોટીલાના મહિલા પીઆઈ IB વલવી જાતે જ ડુંગર તળેટી પાર્કિંગ તથા ડુંગરના પગથિયા પર પોલીસ બંદોબસ્ત ચુસ્ત રહે તે માટે સતત હાજર રહ્યા હતા. જગદીશ જાલા, ZSTV ચોટીલા. સંવત 2080ની પૂર્ણતા એટલે દિવાળી. દિવાળીના પ્રકાશ વર્ષે સર્વ સ્નેહીજનોને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી, નેતાઓ, કાર્યકર્તાઓ, અધિકારી વર્ગ અને પ્રાંતિજના સર્વ નગરજનોને મારી દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ પ્રકાશ વર્ષ આપના જીવનમાં સતત પ્રગતિમય રહે, આપણું નડતર પડતર ઘડતર બને એવી પરમાત્માને હું પ્રાર્થના કરું છું. 2081નો પ્રવેશ એટલે આપનો હિન્દુ ધર્મનો પ્રથમ દિવસ છે. આ દિવસે આપ સૌને એડવાન્સ શુભકામનાઓ પાઠવું છું. સૌને આ દિવસે પરમાત્મા દીર્ઘદ્રષ્ટિ, લાંબુ આયુષ્ય આપે તેવી પ્રાર્થના સર વિનમું છું. ભારત માતા કી જય. અશોક પરમાર આજે ZSTVના માધ્યમથી સર્જન ફાઉન્ડેશન પરિવાર વતી આવનાર નવા વર્ષ એટલે કે દિવાળી પર્વ માટે દરેકને શુભેચ્છા પાઠવું છું. સાથે નવું વર્ષ બધાનું આનંદમય, સુખદાયી અને નિરોગી રહે એવી પ્રભુને પ્રાર્થના. થોડીક અમારી સંસ્થાની જો વાત કરું તો અમે આમ તો 2001થી સર્જન ફાઉન્ડેશનની કામગીરી ચાલુ કરેલી છે. કાર્યક્ષેત્રની વાત કરીએ તો સાબરકાંઠા, ગાંધીનગર અને બનાસકાંઠામાં અમે અમારી કામગીરી, સઘન કામગીરી કરી રહ્યા છીએ. એમાં જો હું સાબરકાંઠાની વાત કરું તો અત્યારે આપણે જે જગ્યાએ બેઠા છીએ ત્યાં પ્રાંતિજમાં, તો પ્રાંતિજમાં અમે 2001થી કામગીરી ચાલુ કરી. શરૂઆતમાં અમે પ્રાથમિક શાળામાં કામગીરી કરી,
અહીંયા અત્યારે જે જગ્યાએ છીએ તે અમે 2011થી બહેનોને પગભર થવા માટે જીવન કૌશલ્ય તાલીમ કેન્દ્રના નામથી બહેનોને સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર, હેન્ડીક્રાફ્ટ આની સાથે સાથે કોમ્પ્યુટરની તાલીમો પણ અમે શરૂઆતમાં આપી. અત્યારે અમે સીવણ અને બ્યુટી પાર્લરની સઘન તાલીમ બહેનોને આપી અને પગભર કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ. આવું જ એક સેન્ટર અમે આ સપ્ટેમ્બર 2024થી રામપુરા આંબોદરા એટલે કે તાલુકો પ્રાંતિજ જોડે અમે ત્યાં પણ એક જીવન કૌશલ્ય તાલીમ કેન્દ્ર એક રેગ્યુલર બેઝિસ ઉપર શરૂ કરી છે. અત્યારે ત્યાં અમારી પાસે 50 બહેનો એટલે સીવણ અને બ્યુટી પાર્લરમાં ત્યાં તાલીમ લઈ રહી છે. ત્યાં અમે ફીનું ધોરણ પણ બિલકુલ નજીવું રાખ્યું છે. તો જે પણ આ વિડીયો જોવાના હોય એમને પણ હું એક રિક્વેસ્ટ કરીશ, વિનંતી કરીશ કે તમે અહીંયા જઈને પણ તાલીમ લઈ શકો છો, પ્રાંતિજમાં પણ લઈ શકો છો અને રામપુરા જઈને પણ તમે તાલીમ લઈ શકો છો. આ સિવાય પ્રાંતિજનું અમારું જે સેન્ટર છે ત્યાં અમે દર રવિવારે આંખની તપાસનું એક કેન્દ્ર એટલે કે નેત્ર નિદાન કેન્દ્ર શરૂ કર્યું છે. એને પણ આજે લગભગ 5 વર્ષ પૂરા થયા. અહીંયા અમે બિલકુલ નજીવી એટલે કે ફક્ત 40 રૂપિયા ટોકન ફી લઈ અને આંખની તપાસ કરીએ છીએ કોમ્પ્યુટર મશીનથી. એની સાથે નંબર ચકાસીએ છીએ, નંબરના ચશ્મા પણ રાહત દરે આપીએ છીએ અને મોતિયો અથવા વેલ હોય તેનું ઓપરેશન પણ અમે તદ્દન મફત કરાવી આપીએ છીએ. આ એક અમારી અહીંની કામગીરી થઈ. એ સિવાય પણ અમે બાલવાડીઓ પણ પ્રાંતિજ તાલુકામાં ચલાવીએ છીએ. એટલે કે કહેવાનો મતલબ કે અમે લોકો માટે એક આખી અમારી આ એક પ્રવૃત્તિ, અમારા જે માર્ગદર્શક છે બી આર શાહ, ભાલચંદ્ર આર શાહ કે જે અમારા મેનેજિંગ ટ્રસ્ટી છે અને એમની એક પ્રેરણાથી આખી અમે કામગીરી કરી રહ્યા છીએ. છેલ્લે બધાને હું નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. આવનારું નવું વર્ષ બધાનું સારું રહે એ માટે હેપી દિવાળી એન્ડ હેપી ન્યૂ ઈયર.